નમસ્કાર વિદ્યાર્થી મિત્રો હું વિવેક સરવરિયા વિશ્વેશ્વર મિત્રો ધોરણ 10 વિજ્ઞાન ચાલી રહ્યો છે. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી આ ચેનલ પર. મિત્રો જો તમે નવા છો અને તમે વિડીયો જોવો છો તો તમે ખાસ કરીને વિડીયોને લાઈક અને શેર કરો. અને જો તમને કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં આસાનીથી જણાવી શકો છો, કેમ કે અમે તમને એનો સમયાંતરે આન્સર જરૂર આપીશું. તો મિત્રો ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર નંબર 3 ને આગળ વધારીએ. તો આવો લેક્ચર નંબર 2 આવ્યો છે. તો જો લેક્ચર 2 માં પહેલો પ્રશ્ન જોઈએ, એસિડિક ઓક્સાઇડ અને બેઝિક ઓક્સાઇડ એટલે શું? તો આ સવાલ યાદ કરો, કયા ચેપ્ટરમાં હતો? બીજા ચેપ્ટરમાં હતો. આવડવો પડે. એસિડિક ઓક્સાઇડ કોને કહેવાય ને બેઝિક ઓક્સાઇડ કહેવાય? જો આ નંબરિંગ લખાશ તો આ નંબરિંગ એનો મતલબ એવું કહે છે કે આપણે ગ્રાઇડના તમામ પ્રશ્ન નંબરિંગ સાથે દરેક વિડીયોમાં આપ્યા છે. તમે આસાનીથી એનો ઉપયોગ કરી શકો છો. તો જો જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને એસિડ બનાવે એને એસિડિક ઓક્સાઇડ કહેવાય, અને જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને બેઝ બનાવે તેને બેઝિક ઓક્સાઇડ કહેવાય. આનું ઉદાહરણ CO2 + H2O, it gives H2CO3. ચાલો અહીંયા Na2O + H2O, it gives NaOH. અધાતુના ઓક્સાઇડ એસિડિક છે અને ધાતુના ઓક્સાઇડ કેવા છે? બેઝિક. અને આ સવાલ આપણે ભણાવી પણ દીધો છે ચેપ્ટર 2 માં. યાદ કરજો. ઓક્સાઇડ કેવી રીતે બને? અને કોપર અને એલ્યુમિનિયમને હવામાં ગરમ કરતા મળતી નિપજના નામ અને સમતોલિત સમીકરણ લખો. ઓક્સાઇડ ધાતુઓ ઓક્સિજન સાથે જોઈન્ટ થાય એટલે ધાતુ ઓક્સાઇડ બનાવે. ધાતુઓ તરીકે મેગ્નેશિયમ લઈ લો, રાઈટ, કેલ્શિયમ લઈ લો, ઝીંક લઈ લો. આ બધી ધાતુઓ ઓક્સિજન સાથે જોઈન્ટ થાય એટલે ઝીંક ઓઇલ લીધું હોય તો ઝીંક ઓક્સાઇડ મળે, મેગ્નેશિયમ લીધું હોય તો મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે. હા કે ના? તો આવી રીતે આપણે ધાતુઓ જોડાય અને તમને શું બનાવે છે? ઓક્સાઇડ બનાવે. કોનું લેવાનું કીધું? તો જો દાખલા તરીકે એક ઉદાહરણ લીધું, કોપર લીધો, એની ઓક્સિજન સાથે પણ પ્રક્રિયા કરી એટલે કોપર ઓક્સાઇડ બનાવ્યો. બીજું તમને શું લીધું? કોપર અને એલ્યુમિનિયમ. કોપર તરીકેનું ઉદાહરણ આપ્યું, એલ્યુમિનિયમ આપ્યું. એલ્યુમિનિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા એલ્યુમિનિયમ ઓક્સાઇડ બને છે, ટ્રાય ઓક્સાઇડ બોલાય એને, રાઈટ? 3 ઓક્સિજન છે એટલે. વિદ્યાર્થી મિત્રો, એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ જો તમારે ધોરણ 10 ની વિજ્ઞાનની હાથેથી લખેલી બુક અવેલેબલ કરવી હોય, જોતી હોય, તો ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે મહત્વનો પ્રશ્ન છે અને આ પ્રશ્નનું નામ બહુ મહત્વનું છે અને એ નામ છે ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના 2 ઉદાહરણો આપી શું કરો? તેની એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા લખો. ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે અને ક્ષાર અને પાણી બનાવે એટલે કહેવાય ઉભયગુણી. ઉભય એટલે બંને ગુણ હોય. એસિડ સાથે પણ પ્રક્રિયા કરી શકે અને બેઝ સાથે પણ પ્રક્રિયા કરી શકે છે. ચાલો ઉદાહરણ તરીકે તમને લીધું છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ, તો ઝીંક ઓક્સાઇડ ZnO. તો બોલો શું થશે? એલ્યુમિનિયમ ઓક્સાઇડ એસિડ અને બેઝ સાથે પ્રક્રિયા કરે. કઈ રીતે પ્રક્રિયા કરે? તો જુઓ, એલ્યુમિનિયમ ઓક્સાઇડ એટલે Al2O3, એક એસિડ લીધું HCl, એક એલ્યુમિનિયમ ઓક્સાઇડ, એમાં લીધું એક બેઝ NaOH. તો શું મળે? H અને O ભેગા થઈ જાય એટલે H2O બંનેમાં નીકળી જાય. તો Cl અને Al ભેગા થાય તો બને LCl3. L અને Na ભેગા થાય તો NaIO2, સોડિયમ એલ્યુમિનેટ. પરીક્ષાની અંદર સૂત્ર ઇમ્પોર્ટન્ટ, સોડિયમ એલ્યુમિનેટનું સૂત્ર, રાઈટ? ચાલો, કઈ ધાતુના ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈ આલ્કલી બનાવે છે? તેમના સમતોલ રાસાયણિક સમીકરણ લખો. તો સોડિયમ અને પોટેશિયમ ધાતુના ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈ આલ્કલી બનાવે છે. Na2O + H2O, it gives NaOH. K2O + H2O, it gives KOH. પોટેશિયમ, સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ. સમજો. એલ્યુમિનિયમ, ઝીંક, સીસુ, લોખંડ, કોપર, ચાંદી અને સોનું ધાતુની ઓક્સિજન સાથેની પ્રક્રિયા જણાવો. આ બધી ધાતુઓ છે એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા. તો આ ક્યારે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે? જેની ક્રિયાશીલતા વધુ હોય. અને દરેક તત્વોની ક્રિયાશીલતા છોકરાઓ કેવી હોય? જુદી જુદી હોય અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. એટલે ઘણી વખત પોટેશિયમ ધાતુ અને સોડિયમ ધાતુઓ જુઓ એ ખૂબ જ સક્રિય હોવાથી
તેને હવામાં ખુલ્લી રાખતા તે સળગી ઉઠે છે. આથી તેને કેરોસીનમાં ડુબાડી રાખવામાં આવે છે. પરીક્ષામાં આ તમને સ્વાધ્યાયના પ્રશ્નોત્તરમાં કે વિષય પ્રશ્નોત્તરમાં જે કારણ આપ્યા ને એમાં પરીક્ષામાં એમાં સવાલ મૂકેલો છે. મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને સીસો સામાન્ય તાપમાને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઓક્સાઇડ બનાવે છે. જે ધાતુની સપાટી પર રક્ષણાત્મક પાતળા સ્તર વડે ઢંકાઈ જાય છે ત્યાં ઓક્સિડેશન થતું અટકે છે. લોખંડ સામાન્ય તાપમાને હવા સાથે પ્રક્રિયા કરતું નથી, પરંતુ લોખંડને ગરમ કરતા તે સળગતું નથી, પણ લોખંડના વહેનને ગરમ કરવામાં આવે તો ઝડપથી સળગે છે. લોખંડને ગરમ કરો તો ડાયરેક્ટ નથી બનતું, બળતું નથી, પણ એના વહેનને શું કરતા ગરમ કરતા એ બળે છે. કોપરને હવામાં ગરમ કરતા તે ઓક્સિજન સાથે સંયોજાય કાળા રંગનો કોપર ઓક્સાઇડ બનાવે છે, જે કોપર ધાતુ પર સ્તર સ્વરૂપે લાગી જાય છે. ચાંદી અને સોનું ઊંચા તાપમાને પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતું નથી. વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાં તમને ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના વિડીયો PDF થી માંડીને બધી વસ્તુ મળશે. ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરી કઈ નિપજ બનાવે છે? પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, લોખંડ, ઝીંક, સીસુ, કોપર, ચાંદી અને સોનું. ધાતુની પાણી સાથે પ્રક્રિયા. તો ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરી ધાતુ ઓક્સાઇડ બનાવે છે, તથા હાઇડ્રોજન વાયુ શું કરે છે? મુક્ત કરે છે. ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરે ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન. ધાતુ ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરે ધાતુ હાઇડ્રોક્સાઇડ. રાઈટ? આટલું યાદ રાખો ને તો તમારો આખો સવાલ ક્લિયર થઈ જાય. આમાં કિંમત મૂકી દેવાની, ધાતુ વત્તા પાણી જો આપ્યું હશે. ધાતુ તરીકે પોટેશિયમ વત્તા H2O, તો KOH વત્તા H2 વત્તા ઉષ્મા ઊર્જા. Na વત્તા H2O તો શું મળે બોલો? NaOH વત્તા H2 વત્તા ઉષ્મા ઊર્જા. હવે એ રીતે કેલ્શિયમની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો બોલો H2O, Ca plus H2O, it gives CaOH twice. એ રીતે Mg ની પ્રક્રિયા કરી છે. મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને લોખંડની મન સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયાના સમતુલ્ય સમીકરણ. તો Mg વત્તા H2SO4 તો MgSO4 વત્તા H2, Al વત્તા H2SO4 it gives Al2, Al2SO4 3 આવશે. રાઈટ? Al2SO4 3, Al2SO4 3 આવે. Zn વત્તા H2SO4 તો ZnSO4 વત્તા H2, Fe વત્તા H2SO4 FeSO4 વત્તા H2. તો આવી રીતે તમે આ સવાલને સોલ્વ કરી શકો. કઈ ધાતુ નાઇટ્રિક એસિડ હાઇડ્રોવાયુ મુક્ત કરતી નથી? આ એક વર્ષ આગળ આપણે કરાવી દીધો છે. આ પણ ચાલો આ બાકી છે. ધાતુની નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયાથી કઈ નિપજ મળશે? તેનો આધાર શેના પર રહેલો છે? ઉદાહરણ સાથે સમજાવો. ધાતુઓ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયાથી તેનો આધાર કઈ નિપજ મળશે? એનો આધાર તેના પ્રમાણ અને એસિડની પ્રબળતા ઉપર રહે. ધાતુની મણ નાઇટ્રિક એસિડ પ્રક્રિયા થતા ધાતુના નાઇટ્રેટ ક્ષાર પ્લસ NO કે N2O બને છે, પરંતુ ધાતુની સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થતા ધાતુના નાઇટ્રેટ ક્ષાર તથા NO2 વાયુ ઉત્પન્ન થાય છે. જો સમીકરણ આપ્યું છે 4 અને 10 એ બધા સહગુણક ગુણેલા હોય. Cu plus HNO3 it gives CN3 class twice plus N2O plus 5H2O. એ તે બીજું ઉદાહરણ છે. કોપર ધાતુ મન HCl સાથે પ્રક્રિયા કરતી નથી. શા માટે? કારણ કે કોપર ધાતુ ઓછી સક્રિય છે. આથી તે HCl હાઇડ્રોક્લોરિક એસિડ વાયુ એસિડ એ પ્રક્રિયા સાથે કરતું નથી. મેગ્નેશિયમ ધાતુની મન HCl સાથેની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધુ છે. શા માટે? કારણ કે મેગ્નેશિયમ ધાતુ સક્રિય ધાતુ હોવાથી તે એસિડ સાથે પ્રક્રિયા કરી વધુ H2 ઉત્પન્ન કરે છે. આથી વધુ પ્રમાણમાં પરપોટા ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા દરમિયાન વધુ ઉષ્મા ઉત્પન્ન થાય છે. આમ કહી શકાય કે મેગ્નેશિયમ પટ્ટીને પ્રતિક્રિયાત્મકતા સૌથી વધુ છે. એકવાર રિજિયન બોર્ડની પરીક્ષામાં બહુ પૂછાઈ ગયો. એકવાર રિજિયન, ચાલો એકવાર રિજિયનમાં શું થશે તો સાંભળજો. તો સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ, મોસ્ટ ટાઈમ પી સવાલ, સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડનું કદથી પ્રમાણ તમારે લેવાનું 3:1. 3:1 ધરાવતા
તાજા મિશ્રણને એક્વા રિજિયા મિશ્રણ રોયલ પાણી અમ્લરાજ કહેવાય. અને એક્વા રિજિયા એ પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે. એક્વા રિજિયા દ્રાવણમાં સોના તેમજ પ્લેટિનમ જેવી ઉમદા ધાતુઓ ઓગળી શકે છે. આ પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાય. સોના અને પ્લેટિનમ ધાતુઓ કેમાં ઓગળી શકે? એક્વા રિજિયા મિશ્રણમાં. અને દ્રાવણ સાથેની પ્રક્રિયાનો પણ માહિતી આપે છે. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લેક્ચર નંબર 2 ચેપ્ટર નંબર 3 ધોરણ 10 વિજ્ઞાનનો પૂરો કરીએ છીએ. તમે ખાસ વિડીયોને લાઈક અને શેર કરો, અને શેર કરીને સબસ્ક્રાઇબ ચેનલ કરો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.